वेलकम। जैविक उद विकास टॉपिक में आप डार्विनवाद और लेमार्कवाद विषे अभ्यास कर गया। हवे आपणे आज उद विकास समझवा माटे नवो वाद जोईशुं, जेने कहेवामां आवे छे विकृतिवाद। तो उद विकासनी क्रियाविधि समझावतो विकृतिवाद जोईशुं। हवे आगळ आपणे डार्विनवादमां जोई गया छे कि भाई उद विकास समझवा माटे डार्विने कीधुं कि भाई जे तो सजीवोमां जे तो जातिमां भिन्नता जरूरी छे, लक्षणोमां वैविध्यता एटले के भिन्नता, अने आवुं जे भिन्नता छे ते वारसागमन पामे छे, आनुवंशिक छे, अने ते पेढ़ी दर पेढ़ी भिन्नतानुं शुं थाय छे, वारसागमन थाय छे, वहन थाय छे। जे भिन्नताना कारणे सजीवो प्रतिकूल वातावरणमां अथवा जे ते निवास स्थानमां अनुकूलन क्षमता विकसावी आवी भिन्नताना कारणे ते लोका टकी रहे छे अने प्रकृतिने पसंद करे छे, अने आवा निवास स्थानमां ते लांबो जीवन गाळशे, प्रजनन करशे, कारण के योग्यतम छे एटला माटे, अने प्रजनन करी संततिमां वधारो करशे। तो आवो उद विकासनी क्रियाविधिमां डार्विन जे भिन्नतानी वात करी थी ते भिन्नतानी उत्पत्ति स्थान शुं छे, भिन्नता साना कारणे उत्पन्न थाय छे ते समझावी शक्यो नहीं, ते डार्विनवादनी मर्यादा पण कही शकाय। तो ते जाति निर्माण केवी रीते थाय छे ते अने भिन्नता सीमाथी उद्भव पामे छे तो एनो उद्भव शुं छे ते डार्विन समझावी शक्यो नहीं। मेंडलना जे कारकों छे आपणे भणी गया छे प्रमाणे, तो मेंडलना जे कारकों छे के जे वारसागमन पामे छे, आनुवंशिक छे, पेढ़ी दर पेढ़ी के उतरी आवे छे, तो आवा जे कारकों छे के जे वारसागमन पामे छे तेवा कारकों बाह्य स्वरूप प्रकार पर असर करे छे। तो जे कई सजीव हशे ते सजीवना बाह्य स्वरूप अथवा जे बाह्य जे लक्षणों छे ते लक्षणों कारकों द्वारा नक्की थाय छे, कारकों आवा लक्षण पर असर करे छे। फॉर एक्जाम्पल आपणे खबर ज छे प्रमाणे आगळ आपणे देखेलुं छे कैपेबिलिटी कैपेबिलिटी समयमी कारकों अथवा विषमयमी कैपेबिलिटी स्मॉल टी, आ बन्नेमांथी कोई पण एक कारकनी जे जोड छे ते आपणने खबर छे कि ते वटाणाना ऊंचा प्रकरण माटे जवाबदार छे, वटाणा जे छोड़ छे वनस्पति तेना ऊंचा प्रकरण माटे जवाबदार, तो आपणने खबर छे। तो आ रीते कारक जे ते स्वरूप प्रकार पर असर करे छे, भले समयुग्मी कारक होय के पछी विषमयुग्मी कारक प्रभावी अने प्रच्छन्न भेगा होय तो पण ते स्वरूप प्रकार पर असर करे छे। अने आवुं ज आपणे जोई गया छे, समयुग्मी प्रच्छन्नी वात करी होय तो समयुग्मी प्रच्छन्न वटाणाना छोड़ना नीचा प्रकरण माटे जवाबदार छे। हवे आवा उद विकास समझवा माटे 20मी सदीना प्रथम दशकामां 1900 થી લઈને 1910ના સમયગાળામાં મેન્ડલે જે પ્રયોગો કર્યા તે જ પ્રયોગોનું પુનરાવર્તન અથવા પુનઃસંશોધન કર્યું યુગો ધ વ્રીસ અને બીજા પણ સાયન્ટિસ્ટ હતા, આપણે જોઈ ગયા છે આગળના ચેપ્ટરમાં। યુગો ધ વ્રીસે ઇવનિંગ પ્રાઇમરોસ જે વનસ્પતિ છે તેના ઉપર ઘણા બધા પ્રયોગ કર્યા અને એના પ્રયોગોના અંતે એને વિકૃતિનો વિચાર રજૂ કર્યો અથવા વિકૃતિવાદ આપ્યો એને। હવે આવા વિકૃતિના જે વિચારો જે રજૂ કર્યા તે વિકૃતિ એટલે શું? તો ભાઈનું કહેવું એવું છે યુગો ધ વ્રીસનું કે વિકૃતિ જ ઉદ વિકાસ માટે કારણભૂત છે, ઉદ વિકાસ માટે જવાબદાર છે। તો જે તે વસ્તીમાં એકાએક આવતું મોટું જુદાપણું, મોટું વૈવિધ્યતા અથવા મોટી ભિન્નતા એમ બી આપણે કહી શકીએ છીએ, તો જે તે વસ્તીમાં અચાનક જ એકાએક જ શું આવે છે, નાનું જુદાપણું નહીં, નાની વિવિધતા નહીં, નાની ભિન્નતા નહીં, પણ મોટું જુદાપણું ને આપણે કહીએ છીએ વિકૃતિ। હવે જો આપણે યુગો ધ વ્રીસના વિકૃતિવાદને જરા જોઈએ અને ડાર્વિનના પ્રાકૃતિક પસંદગીવાળા વાદની જો સરખામણી કરીએ તો ભાઈ કહે છે કે યુગો ધ વ્રીસ પ્રમાણે વિકૃતિવાદ પ્રમાણે ઉદ વિકાસ માટે જવાબદાર છે ઓનલી ફોર વિકૃતિ, એટલે કે મોટું જુદાપણું અથવા મોટી ભિન્નતા અથવા મોટું વૈવિધ્યતા।
જ્યારે ડાર્વિને કીધું છે કે ભાઈ ઉદ્યોગ માટે જવાબદાર કોણ છે, નાની નાની ભિન્નતા જે યુગોત્તર વર્ષે સ્વીકાર્યું નહીં, કે ઉદ્યોગ માટે નાની નાની જે ભિન્નતાઓ છે કે જે આનુવંશિક છે, પેઢી દર પેઢી આવી ભિન્નતાઓ ઉતરી આવે છે જે સજીવના, તો નાની નાની ભિન્નતા ઉદ્યોગ માટે ક્યારે પણ કારણભૂત હોતી નથી. પણ ઉદ્યોગ માટે જવાબદાર છે ખરેખર મોટું જુદાપણું, એને વિકૃતિ કીધું. બીજું કીધું કે ભાઈ યુગોત વૃષે કીધું કે ભાઈ ઉદ વિકાસ યાદચ્છિક છે, અસ્તવ્યસ્ત છે, ગમે તે રેન્ડમલી થાય છે, અસ્તવ્યસ્ત થાય છે, યાદચ્છિક છે, ક્રમિક હોતો નથી. જ્યારે ડાર્વિને કીધું કે ભાઈ ઉદ વિકાસ જે છે તે ખરેખર ક્રમિક છે, અને ઉદ વિકાસ જે પ્રક્રિયા છે તે ધીમી પ્રક્રિયા છે, તો ઉદ વિકાસ ક્રમિક છે, ધીમી છે અને ચોક્કસ દિશામાં થાય છે. તો ઉદ વિકાસ દિશા સૂચક છે, યુગોત વૃષ પ્રમાણે અસ્તવ્યસ્ત છે, યાદચ્છિક છે, અને યુદ્ધ વિકાસ ખરેખર દિશા વિહીન હોય છે. કોઈ પણ દિશામાં યુદ્ધ વિકાસ થઈ શકે છે. ફોર એક્ઝામ્પલ, દિશા સૂચકની વાત કરીએ ડાર્વિન પ્રમાણે, તો જે તે ચિરાગની ડોકમાં થતો જે વધારો છે, પેઢી દર પેઢીની ડોકમાં વધારો થાય છે, તો કહી શકાય કે ભાઈ પહેલાં ટૂંકી ગરદનવાળા હતા. પછી આગળ જઈએ તો ભિન્નતા સ્વરૂપે ભિન્નતાનો વારસાગમન થયું, તો ટૂંકી ગરદનમાંથી થોડી લાંબી ગરદનવાળા. આજે આગળ જઈએ તો બીજી પેઢી ત્રીજી પેઢીમાં વધુ લાંબી ગરદનવાળા અથવા ખૂબ લાંબી ગરદનવાળા, જેમ કે એનો મતલબ કે ભાઈ અહીં ગરદનની લંબાઈની બાબતમાં તે એક ચોક્કસ દિશા સૂચક છે, ઉદ વિકાસ ચોક્કસ દિશામાં થાય છે એમ કહે છે, જ્યારે યુગોત વૃષ પ્રમાણે આવું નથી હોતું. હવે વાત કરીએ તો ભાઈ યુગોત વૃષ પ્રમાણે જાતિ નિર્માણ માટે સેલ્ટેશન જવાબદાર છે, મોટી વિકૃતિ જવાબદાર છે. મોટી વિકૃતિ માટેનું એક પગલું સેલ્ટેશન, એટલે જાતિ નિર્માણ માટે સેલ્ટેશન જવાબદાર છે, અને સેલ્ટેશન એટલે બીજું કશું નથી, મોટી વિકૃતિ માટેનું એક પગલું. હવે પગલું છે, પગલું ડાર્વિન પ્રમાણે જ્યારે સમજે કે ભાઈ એક જાતિમાંથી નવી જાતિ નિર્માણ કઈ રીતે થાય છે, જાતિ નિર્માણ કઈ રીતે શક્ય બને છે, તો જાતિ નિર્માણ સમજવા માટે ડાર્વિન પ્રમાણે જ્યારે દેખીએ તો ઘોડો એક જાતિ હતી જૂના સમયમાં, ભૂતકાળમાં. હવે ડાર્વિન પ્રમાણે ભિન્નતા જવાબદાર છે, અને ભિન્નતા વધુ હશે તો પ્રકૃતિ એને પસંદ કરશે, અને આવી જે જાતિ છે તે નિવાસસ્થાનમાં વધુ અનુકૂલન વિકસાવશે, અનુકૂળ ક્ષમતા વધુ હશે, અને આવી વધુ ભિન્નતા વધુ અનુકૂળ ક્ષમતા પેઢી દર પેઢી ઉતરી આવશે, ભિન્નતાનું વારસાગમન થાય છે પેઢી દર પેઢી, અને આ રીતે પેઢી દર પેઢી ઘણા વર્ષ પછી આપણને ભિન્નતા, જે નાની નાની ભિન્નતા છે, અને આવી નાની નાની ભિન્નતાના પેઢી દર પેઢી વારસાગમનના કારણે ઘણા વર્ષ પછી જૂની જાતિમાંથી, ઘોડા જેવી જીવ જૂની જાતિમાંથી આપણને નવી જાતિ, જેને ચિરાપ આપણે કહીએ છીએ, તે કે જે તદ્દન અલગ પડે જાણવા કરતાં, તે નવી જાતિ મળે છે. અને આ રીતે જાતિ નિર્માણ નાની નાની ભિન્નતાના કારણે ક્રમિક પ્રક્રિયા છે અને ધીમી પ્રક્રિયા છે, અને આ રીતે જૂની જાતિમાંથી ઉદ્વિકાસના કારણે નવી જાતિ નિર્માણ પામે છે ડાર્વિનના પ્રમાણે. સ્ટેપ બાય સ્ટેપ જઈએ છીએ, એક એક પગથિયું આપણે ચડી રહ્યા છીએ, અને એક એક પગથિયું ચડ્યા પછી આપણે છેક ઉપર ચડી ગયા છે અને નવી જાતિ સુધી પહોંચી ગયા છે. પરંતુ યુગોત વૃષ પ્રમાણે આવું નથી, નાની નાની ભિન્નતા નહીં, પણ એના માટે જવાબદાર છે મોટું જુદાપણું. અને અહીં જે મોટી જે વિકૃતિ છે, તે મોટી વિકૃતિ દ્વારા એક જ પગલામાં, મોટી વિકૃતિ દ્વારા એક જ પગલામાં, એક જ સ્ટેપમાં, એક જ તબક્કામાં જૂની જાતિમાંથી નવી જાતિ નિર્માણ પામે છે, નવી જાતિ ઉદ્વિકાસ પામે છે. એટલે યુગોત વૃષ પ્રમાણે આપણે એક એક ડગલું ન ચણવાનું, સીડીનું ડાયરેક્ટ મોટી ફલાંગ મારવાની છે, અને ડાયરેક્ટ જ આપણે એક જાતિમાંથી નવી જાતિ એક જ સ્ટેપમાં મળશે, એક જ સિંગલ ડગલામાં આપણને મોટી વિકૃતિ સાથે સેલ્ટેશનની પ્રક્રિયા દ્વારા જૂની જાતિમાંથી નવી જાતિ નિર્માણ પામે છે. તો આ બંને વચ્ચેનો મોટો ફરક છે. અને આગળ જઈએ તો
આવું જે વિકૃતિ છે જેને આપણે મ્યુટેશન કહીએ છીએ તેવા મ્યુટેશનના વિકૃતિના ઉદાહરણ પણ આપેલા છે. બિલાડી તો આપણે જોઈ રહી હશે, વાળવાળી, રોમમય, પણ અમેરિકામાં એવી પણ બિલાડી છે કે જેના શરીર પર એક પણ વાળ નથી. તો વાળવિહીન બિલાડી કે જે વિકૃતિના કારણે ઉત્પન્ન થયેલી બિલાડીની જાત છે, તો અમેરિકામાં જોવા મળતી વાળવિહીન બિલાડી જે વિકૃતિ છે, એક ટાઈપનો ઉદ્વિકાસ છે, એક જ ડગલામાં વાળવાળી બિલાડીમાંથી નવી જાતિ વાળવિહીન બિલાડી ઉત્પન્ન થયેલી છે. તે ઉપરાંત સિંગડા વિહીન ઢોર, તો જે બી ગાય અથવા તો બળદની આપણે વાત કરીએ કે જેના આપણે સિંગડા આપણને કાન નુકસાન કરતા હોય, તો આપણે કૃત્રિમ રીતે નહીં પણ કુદરતી રીતે પણ શું મળે છે આપણને, સિંગડા વિહીન ઢોર પણ મળે છે કે જે પણ વિકૃતિનું ઉદાહરણ છે. તો આમ તો મોટાભાગના ઢોર હોય એને 100% સિંગડા હોય જ, પરંતુ આ એવા ઢોર છે કે જે સિંગડા વગરના છે અને એ પણ મોટી વિકૃતિ અથવા મોટું જુદાપણું દર્શાવે છે, જે યુગત વૃષ પ્રમાણે ઉદાહરણ છે. ત્રીજું ઉદાહરણ આપણે આપી શકીએ છીએ ઓટર ઘેટા અથવા તો એન્કોન ઘેટા જેને આપણે કહીએ છીએ, જે એન્કોન ઘેટા પણ મોટું જુદાપણું દર્શાવતા ઘેટા છે કે જે ઘેટાનું શરીર લાંબુ હોય છે બીજા ઘેટાની જેમ, પરંતુ લાંબુ શરીર છે પરંતુ એના જે પગ છે જે ખૂબ જ ટૂંકા હોય છે, ખાલી ટૂંકા નહીં પણ ખૂબ જ ટૂંકા પગવાળા લાંબુ શરીરવાળા વિકૃત જેને કહી શકાય તેવી વિકૃતિવાળા જૂની જાતિમાંથી એક જ તબક્કામાં મળતા મોટી વિકૃતિને કારણે મળતા એન્કોન ઘેટા જે પણ કુદરતી છે. તો આ જાતિઓ એક જ સ્ટેપમાં મળે છે સેલ્ટેશનની પ્રક્રિયા દ્વારા અને કુદરતી ક્રિયા છે, અને આ રીતે નવી જાતિ જૂની જાતિમાંથી સિંગલ સ્ટેપ મોટી વિકૃતિને કારણે ઉદ્વિકાસ પામેલા છે.